सप्पे परमं हवै मंगलम्। ओंकारं बिंदु संयुक्तं नित्यं ध्यायन्ति योगिना कामदं मोक्षदं चैव। ओंकाराय नमो नमः। अज्ञान तिमिरांधानां ज्ञानांजन शलाकया नेत्रमुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। प्रवादीराज पर्युषण पर्व बहु झड़प थी आगळ वधी रह्या छे। आजे पर्युषणानो छठो दिवस छे। जोत जोतामां पांच दिवस तो क्यांय वीती गया आपणा, अने हवेना बे दिवस पण आम वीती जशे। अने पर्युषणानो सर्वश्रेष्ठ दिवस जेने कही शकाय ए संवत्सरीनुं महापर्व आवीने उभुं रहेशे आपणा आंगणे मंगळवारे। संवत्सरी नी आराधना आपणी साची आराधना थाय, आत्माने निर्मळ करी देनारी आराधना थाय, कषायोना भारथी मनने हळवू बनावी देनारी आराधना थाय, पापोनो पश्चाताप जगाड़ीने अंतरने निर्मळ अने पवित्र बनावी देनारी आराधना थाय, ए माटे आ शरूआतना दिवसोनी अंदर विविध प्रकारना अनुष्ठानो आराधनाओ तत्वचिंतनों प्रवचनों आखो आयोजन अपना ज्ञानी पुरुषों करेलू है। बधी आराधनाओ साथ अपना पर्युषण पर्व उजवाई रहा है। गई काले ग्रंथाधिराज कल्पसूत्र ग्रंथनी अंदर आवतु भगवान महावीर ना जन्म वांचन नु सूत्र, सूत्र तो एक नानकड़ू जतु पर एनी उजवणी केटला कलाको सुधी करी आपणे, कलाकोना कलाको सुधी दरेकना हृदयनी अंदर आनंद उत्साह अने प्रभु भक्तिना रंग नी भरती जोवा आपणने मळी। तिथलना इतिहासमां शांति निकेतन साधना केन्द्रना आ 12 वर्ष आ साधना केन्द्रनी स्थापनाने थया एना इतिहासमां संख्यानी दृष्टिए भावनानी दृष्टिए अने लक्ष्मीनो मोह उतारीने प्रभु चरणे लक्ष्मीने समर्पण करवानी भक्तोनी उदारतानी दृष्टिए गईकालनो दिवस अने आ जन्मवांचन आपणो श्रेष्ठ पुरवार थयो छे। लगभग 7 लाख रुपया जेटली संपत्तिनो मोह भाविकोए गईकाले उतार्यो अने प्रभुना चरणे धर्मना कार्यो माटे ए संपत्तिनो सद्व्यय कर्यो। ज्यां एक बाजू अत्यारे आखाए समाजमां एवुं संभळाई रह्युं छे के जबरदस्त मनी क्राइसिस छे, भलभलो माणस पोताना घरना खर्चाओमां पण हवे जराक हाथ संकोचवा मंड्यो छे, एटली बधी लिक्विडिटीनी तकलीफ जारे छे। अने एवा अवसरोमां पण ज्यारे भगवानी भक्तिनो सवाल आवे प्रभु भक्तिनो अवसर आवे त्यारे भक्तोना हृदयमां केवो उत्साह आवतो होय छे। अने लक्ष्मीनी मूर्छा उतारीने दान धर्मनी आराधना आपणा जैनो आ प्रभुना शासनने पामेला भाविको केवी करी शकता होय छे एना दर्शन गईकाले तमे अहीं कराव्या। भारतभरना शहरोनी अंदर ठेक ठेकाणे ए दर्शन सौए कराव्या हशे, पण मात्र दान एक ज उपाय नथी आत्मकल्याण माटेनो, अनेक उपायो ज्ञानी पुरुषोए बताडेला छे। अने आपणी भारतीय संस्कृतिनी जे मुख्य धर्म परंपराओ छे ए धर्म परंपराओनी अंदर आध्यात्मिक विकास माटेना मुख्यत्वे 3 मार्गो बताडवामां आवेला छे, ज्ञान मार्ग, योग मार्ग अने भक्ति मार्ग।
आ ત્રણ મુખ્ય ધારાઓ છે। કોઈ પણ વ્યક્તિ જ્ઞાન માર્ગની આરાધના કરીને પણ પોતાનો વિકાસ પ્રાપ્ત કરી શકે છે। કોઈક વ્યક્તિ યોગ માર્ગ અને ક્રિયા માર્ગની આરાધનાઓ કરીને પણ પોતાનો વિકાસ પ્રાપ્ત કરી શકે છે અને કોઈક વ્યક્તિ ભક્તિ માર્ગની આરાધના કરીને અવલંબન લઈને પણ પોતાની ચેતનાને પૂર્ણતાએ પહોંચાડી શકે છે। આ ત્રણેય માર્ગો જૈન પરંપરા, બૌદ્ધ પરંપરા અને હિન્દુ પરંપરા, ત્રણેય પરંપરાઓની અંદર આ ત્રણેય માર્ગોનું વિશદ ખેડાણ થયેલું છે। અલબત્ત જ્ઞાન માર્ગ એક શ્રેષ્ઠ માર્ગ ગણવામાં આવેલો છે આધ્યાત્મિક વિકાસ માટે, પણ એ જ્ઞાન માર્ગના કેટલાક ભયસ્થાનો પણ છે। વ્યક્તિ આગળ વધતો જાય જ્ઞાન માર્ગની આરાધનામાં, પણ જો સતત જાગૃત ન હોય તો જ્ઞાન માર્ગનું એક ભયસ્થાન છે અહંકાર। આ એક બહુ મોટું ભયસ્થાન, અહંકાર આવી ગયા વિના રહેતો નથી। અને ઇતિહાસની જ્યારે આપણે દ્રષ્ટિ નાખીએ ઇતિહાસમાં, ત્યારે આપણને આ વાતના પરચાઓ મળે છે। બાહુબળી જેવા બાહુબળી, એ બાહુબળીના કેવળ જ્ઞાનને કોણે રોક્યું હતું? કેમ બાહુબળી ઉભા રહી ગયા? એમના કેવળ જ્ઞાનને રોકનાર જો કોઈ તત્વ હોય તો એના હૃદયમાં રહેલો અહંકાર હતો। ભગવાન આદિનાથે દીક્ષા લીધી, એમના ઋષભના 98 પુત્રોએ પણ દીક્ષા લીધી। સંસારમાં બે ભાઈઓ રહ્યા, 100 દીકરા હતા, 98 દીક્ષા લીધી। બે રહ્યા, ભરત અને બાહુબળી। ભરતે સઠખંડની ઉપર સામ્રાજ્ય પોતાનું સ્થાપિત કર્યું, યુદ્ધો કરીને દરેક રાજાઓને પોતાના અંડરમાં લીધા અને ચક્રવર્તી બન્યા। પણ ચક્રવર્તી થયા પછી મહારાજા ભરત પોતાનું ચક્રરત્ન આયુધ શાળામાં હજી પ્રવેશ કરતું નથી, કારણ કે એક વ્યક્તિ એવી છે જે ભરતની આજ્ઞામાં આવી નથી, અને એ હતો ભરતનો ભાઈ બાહુબળી। ભરત બાહુબળીને કેણ મોકલે છે, તું પણ મારી આજ્ઞામાં આવી જા। બાહુબળી કહે છે, હું નહીં આવું, હું કોઈના હાથ નીચે રહેવા તૈયાર નથી। માણસનો અહંકાર સંસારમાં પણ સંઘર્ષો ઉભા કરે છે, અહંકાર ધર્મક્ષેત્રમાં પણ વિઘ્નો ઉભા કરે છે। બાહુબળી માનવા તૈયાર નથી, ભરત ચક્રવર્તીત્વ તરીકેનું પોતાનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કર્યા વિના એને ચેન પડતું નથી। પ્રથમ તીર્થંકર ભગવાન આદિનાથના બે પુત્રો પણ એક અહમની ખાતર સામસામે બે સગા ભાઈઓ ટકરામણમાં આવી ગયા, અને છેવટે યુદ્ધનો માર્ગ પસંદ કર્યો। બે પક્ષે, એક બાજુ ભરતનું સૈન્ય છે, એક બાજુ બાહુબળીનું સૈન્ય છે, મારો કાપો મારો કાપો નું ભયંકર યુદ્ધ શરૂ થઈ ગયું। નિર્દોષ માનવોના લોહી રેડાવા માંડ્યા, અને એમાં એક તબક્કો આવ્યો જ્યારે નિર્દોષ માનવોના લોહી રેડાતા રેડાતા એક ક્ષણે ભરત અને બાહુબળીને પણ વિચારમાં નાખી ગયા, આપણા બેના અહમની આ મારામારી, એમાં આ બિચારા નિર્દોષ માનવોની હત્યા શા માટે? બરાબરનો મુકાબલો જ કરવો છે ને, ચાલો ને આપણે જ બે કરી લઈએ, આ નિર્દોષ માનવોની હત્યા શા માટે? ગમે તેમ તો એ તીર્થંકર દેવના પુત્રો હતા, એ ખાનદાની ક્યાં જાય, એ લોહીના સંસ્કારો ક્યાં જાય? જે ભગવાન આદિનાથ વિશ્વના સર્વ જીવોને માટે કરુણા કરતા હોય, એવા એ ભગવાન આદિનાથનો પુત્ર નિર્દોષ માનવોનું હત્યા અને એનું રેડાતું લોહી જોઈ શકે? રૂક જાઓ, યુદ્ધને સ્ટોપ કરી દેવામાં આવ્યું, બરાબરનો મુકાબલો કરવો છે, આપણે બે જ કરી લઈએ, બાકીના બધાને બાજુ ઉપર ખસેડી નાખ્યા, અને ભરત અને બાહુબળી બે જણા સામસામે આવી ગયા, એકબીજાને આપણે મારીએ, એમાં જ્યાં હાર્યો તે હાર્યો, બીજાએ એની આજ્ઞા સ્વીકારી લેવાની, અને જાત જાતના યુદ્ધો શરૂ કર્યા, લાકડીનું લાઠી યુદ્ધ, તલવાર યુદ્ધ, ભાલા યુદ્ધ, મુષ્ટિ યુદ્ધ, એક પછી એક યુદ્ધો કરતા જાય છે, બે માંથી એકે ઓછો ઉતરેવો નથી, કોઈ કોઈને દાદ દેતું નથી, અને એમ કરતા કરતા બંને જણા મુષ્ટિ યુદ્ધો ઉપર આવી ગયા, એકબીજાને માથામાં મુઠ્ઠી મારવાની છે, એમાં જેની મુઠ્ઠી જોરદાર લાગે અને માણસ પડી ગયો, બેસી ગયો, હાર્યો। ભરત બાહુબળીને કહે છે, બાહુબળી પહેલા તમે મુઠ્ઠી ઉગામો। બાહુબળી કહે છે, ના ભરત, પહેલા તું ઉગામ। ભરત કહે છે, ના તું। બાહુબળી કહે છે, ના તું। બેની રકચક ચાલી, પણ ભરત એકનો બે થતો નથી। બાહુબળીને કહે છે કે ના, પહેલી મુઠ્ઠી તું ઉગામ, અને છેવટે બાહુબળીએ
मुठ्ठी उगामी, एक बाजु भरतनु सैन्य छे, एक बाजु बाहुबलीनु सैन्य उभु छे, बधा दृष्टा भावे जोई रह्या छे, अने मैदाननी वच्चे सामसामा बे सग्गा भाईओ आवी गया छे। बाहुबलीए भरतना माथे मारवा माटे मुठ्ठी उगामी, कसीले मुठ्ठी वाड़ी, पण बाहुबलीनु बाहुबल एटले जबरदस्त बलवान पुरुष हतो, एने पोताने पण खबर हती के मारा बावड़ामां केटलू जोर छे, अने कसीने जो हूँ मुठ्ठी मारू तो शू थशे जाणतो हतो। बाहुबलीए मुठ्ठी उगामी, मोढ़ानी नसो तंग थई रही छे, माणस ने मारवो होय ने ज्यारे त्यारे तमारे तंग थवुं ज पड़े, एनो अर्थ क्रोध ए मनमां अने तनमां ताण उभी करनारू तत्व छे। रिलेक्स थईने कोई दिवस तमे मारी शको नहीं, जो तमारे रिलेक्स लाइफ जीववी होय, स्वस्थता भरी शांति भरी हड़वास भरी जिंदगी जीववी होय, तो आ महापुरुषोना जीवन प्रसंगो कहे छे क्यारे मनमां क्रोध ने प्रवेश थवा देशो नहीं। मोढ़ानी नसो तंग थई गई छे, हाथ कसीने वाड्यो छे, मुठ्ठी उगामी छे, अने भरतना माथे मारवा माटे आम ऊंची करे छे, पण आम मुठ्ठी ज्यां ऊंची करी त्यां बाहुबलीने विचार आवे छे, आ मारी मुठ्ठी भरतना माथे पड़े एटली वार छे, भरत हतो न हतो थई जशे हमणा, અને જો ક્યાંક દુર્ઘટના કોઈક સર્જાઈ ગઈ તો ઇતિહાસ કેવો કાળો લખાશે કે જેના પિતા તીર્થંકર, જેના 98 ભાઈઓ મહાન સંયમી કેવળ જ્ઞાની, એનો ભાઈ બાહુબળી, એને પોતાના અહંકાર ખાતર ભરતની હત્યા કરી। હું ભગવાનના નામને અજવાળી ન શકું તો કંઈ નહીં, પણ ભગવાનના નામને કલંક લાગે એવું કામ તો કોઈ મારાથી ન જ થવું જોઈએ। આ વિચાર બાહુબળીને રોકી દે છે, મુઠ્ઠી ઉગામી લીધી છે। उगाम्या पछी विचार आवे छे के भरतना माथे पड़शे, कदाच कंईक नवा जूनी थई गई तो इतिहास केवो काळो लखाशे, मारा पिताजीना नामने कलंक लागशे, तो शुं करूं, हवे मुठ्ठी नीची मूकी दऊं, जो आम उपाड्या पछी नीचे मूकीश तो आ लोकोने थशे के बाहुबळी मारवा तो गयो पण पछी गभराई गयो, तो वळी पाछू मारू नाक कपाय, पाछो ईगो आयो। माणसने डगले ने पगले कोण सतावे छे, માણસ અહંકારમાં આજે પછડાયો છે, અહંકાર વિના આપણે જીવી શકતા નથી। દરેકને સંસારમાં શું કે ધર્મમાં શું જોઈએ છે, શું અહંકાર, હું કંઈક છું, મને કોઈક ઓળખે, મને માન મળે, આ ઈગોએ દરેક ઠેકાણે આત્માને પછડાટ આપી દીધી છે, અને એ પછડાટની ખાતર, એ અહમને પોષવા ખાતર આપણે ગમે તે કરવા તૈયાર થઈ જઈએ। બાહુબળી હાથ ઉગામી લીધો, પણ હવે જો નીચે નાખું તો મારું નાક કપાય, તો શું કરવું, મુઠ્ઠી નીચે નંખા એમ નથી, સામે મારું તો ભગવાનના નામને કલંક લાગે, સામે લઈ જવા એમ નથી, કરવું શું? અને ઇતિહાસ આપણો કહે છે કે એટ અ ટાઈમ, એક ક્ષણવારની અંદર એ બાહુબળીએ મનોમન નિર્ણય કરી લીધો, જે મુઠ્ઠી ભરતના માથે મારવા માટે ઉગામી હતી એ મુઠ્ઠી ઉગામેલી પોતાના માથા ઉપર લઈ જાય છે, વાળ પકડ્યા, લોચ કરી નાખ્યો, અને ભરતને કહે છે, ભરત, જે રાજ્યની લાલસા, જે અહંકારની અથડામણ તને ને મને આપણને બે સગ્ગા ભાઈઓને આ રીતે રવાળે ચડાવ્યા છે, જે સંસારમાં આ તોફાનો ચાલે છે એ સંસાર જ મને નથી જોઈતો, જા ભોગવ તું રાજ્ય, થઈ જા ચક્રવર્તી, આનંદથી જીવ, મારા મનમાં તારા માટે કોઈ દુર્ભાવ નથી, જા હું જાઉં છું ભગવાન આદિનાથના ચરણે જઈને આત્માનું કલ્યાણ ન કરું, કે આવા તોફાન નાના નાના તોફાનોની અંદર જિંદગીને બરબાદ કરું। બાહુબળીએ ત્યાં ને ત્યાં સંસારનો ત્યાગ કરી લીધો, લોચ કરી નાખ્યો, સાધુ બની ગયા, સ્વયં દીક્ષા લીધી છે, વિધિપૂર્વક તો ભગવાન પાસે જઈને લેવાની છે, અને સદભાગ્યે ભગવાન નજીકમાં જ બિરાજમાન છે, સમવસરેલા છે આદિનાથ, વિચાર કરે છે કે હવે ભગવાન પાસે જવું અને પ્રભુ પાસે વિધિપૂર્વક દીક્ષા ગ્રહણ કરું। ચાલે છે, પણ તરત જ રસ્તામાં વિચાર આવ્યો કે અરે, મારા 98 નાના ભાઈઓ જેમણે દીક્ષા લીધી છે એ બધા સાધના કરતા કેવળ જ્ઞાની બની ગયા છે, અને આચાર એવો છે કે સમવસરણમાં ગયા પછી તીર્થંકર પ્રભુને વંદન કરીને જેટલા કેવળ જ્ઞાનીઓ હોય એ બધાને પણ વંદન કરવું જોઈએ, પછી બેસાય,
આ વિચાર આવ્યો અને તરત જ બાહુબળીને વળી વિચાર આવે છે કે એટલે હું જો હમણાં ભગવાન પાસે જઈશ તો મારા 98 ભાઈઓ કેવળ જ્ઞાની જ જે મારાથી નાના જ એને મારે વંદન કરવું પડશે. ના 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 ના, એ તો કેમ થાય, હું મોટો ભાઈ નાનાને પગે લાગુ, પાછો અહમ નડ્યો તો શું કરવું, કરવું શું? વિચાર કરે છે અને એક આઈડિયા આવી ગયો, એક કામ કરું, હમણાં જવું જ નથી ભગવાન પાસે, હું અહીં જ સાધનામાં ઊભો રહી જઉં, સાધના કરતા કરતા મને પણ કેવળ જ્ઞાન થાય પછી જ ભગવાન પાસે જઈશ. એટલે એક કેવડી બીજા કેવડીને વંદન ન કરે એટલે મારે નાના ભાઈઓને પગે લાગવાનું મટી જશે. ભગવાન પાસે જવાનું જ માંડી વાળ્યું. આત્માને પરમાત્મા પાસે ન જવા દેનાર જો કોઈ તત્વ હોય તો એનો અહંકાર છે. બાજુમાં જ પરમાત્મા છે પણ પરમાત્મા પાસે જવા આવે બાહુબળી, કોણે રોક્યો એને? અહંકાર. અહંકાર પરમાત્માનો ભેટો ન થવા દે તમને. જ્યાં સુધી અહમ છે હૃદયમાં ત્યાં સુધી અરહમની પ્રાપ્તિ નહીં થાય. પહેલા અહમને ઓગાળી નાખો, અહમનું વિસર્જન કરો. અને અહમ શેનો છે માણસને? નામનો મોહ છે, રૂપનો મોહ છે. મને કોઈક ઓળખે, મારું કંઈક નામ થાય, મારી કંઈક વાવા થાય, મારી કંઈક બોલબાલા થાય, હું મોટો છું. આ હું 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 કરીને આપણે હડકાયા થયા છીએ. આ અહમને ઓગાળી નાખો, અરહમની પ્રાપ્તિ થઈ જશે. બહુ મોટી સાધના આ કરવાની છે જીવનની અંદર. બાહુબળી જંગલમાં ઉભા રહી ગયા. જ્યાં સુધી કેવળ જ્ઞાન ન થાય ત્યાં સુધી ઠાણેણમ મોણેણમ જાણેણમ અપાણમ વોશિરામી, કૌશક ધ્યાનમાં ઉભા રહી ગયા. કેટલા કલાક માટે, કેટલા દિવસ માટે, કલાક ઉપર કલાક, દિવસ ઉપર દિવસ, મહિના ઉપર મહિના વીતવા માંડ્યા. અડોલપણે ઉભા છે બાહુબળી કેવળ જ્ઞાનની રાહ જોઈને. નથી ખાધું, નથી પીધું, નથી બોલ્યા, નથી ચાલ્યા, નથી ઊંઘ્યા. અડોલપણે સતત આત્મજાગૃતિમાં વિચાર કરો કે જ્ઞાનની કઈ દશા હશે, તત્વ ચિંતનમાં કેવા ખોવાઈ ગયા હશે કે જેથી બધું જ ભૂલી ગયા હશે. કેટલી અદ્ભુત સ્થિતિ હશે એમની. દિવસોના દિવસો, મહિનાઓના મહિનાઓ સુધી ખાવાનું યાદ ના આવે તો ઠીક છે, ઊંઘનું એક મટકું નથી માર્યું. ઋતુઓ આવતી ગઈ ને ચાલતી ગઈ, શિયાળો ગયો ઉનાળો આવ્યો, ઉનાળો ગયો ચોમાસું આવ્યું. અડોલપણે ઉભેલા બાહુબળી જંગલમાં ઉડતી ધૂળના થર એના શરીર ઉપર જામવા માંડ્યા. ચોમાસું આવ્યું, વરસતા વરસાદમાં જંગલમાં કેટકેટલી વનસ્પતિઓ ઉગી નીકળી, વેલડીઓ ઉગી નીકળી અને અડોલપણે ઉભેલા બાહુબળીના શરીર ઉપર વેલડીઓ વીંટળાવા લાગી. છતાં કંઈ પડી નથી, દેહ ભાન ભૂલી ગયા છે. જ્ઞાનની કઈ અવસ્થા હશે કે આ સ્થિતિ આવી હશે કલ્પના કરો. અને એવી સ્થિતિમાં બાહુબળી સમય વિતાવતા જાય છે પણ કેવળ જ્ઞાન આવતું નથી. કારણ કે હું મોટો નાનાને પગે કેમ લાગુ? જ્યાં સુધી અહંકાર હોય ત્યાં સુધી કેવળ જ્ઞાન આવે? જ્ઞાન યોગનું મોટામાં મોટું ભયસ્થાન હોય તો એ અહંકાર છે. બહુ ખતરનાક તત્વ ઉભા રહ્યા બાહુબળી. પણ સદભાગ્ય હતું એનું, તીર્થંકર પ્રભુ ભગવાન આદિનાથ એ તો કેવળ જ્ઞાની છે, સર્વજ્ઞ છે, એમને તો બધું જ દેખાઈ રહ્યું છે. એમણે જોઈ લીધું કે ઓહો, આ બાહુબળી આખા સંસારનો ત્યાગ કર્યો, રાજપાટનો ત્યાગ કર્યો, સત્તા અને વૈભવનો ત્યાગ કર્યો, બધું ભરતને આપી દીધું, પણ બધું ત્યાગ કરનારો માણસ એક અહંકારનો ત્યાગ નથી કરી શકતો. બીજું બધું છોડવું સહેલું છે પણ અહમ છોડવો સાધુને માટે પણ મુશ્કેલ. સમગ્ર સંસાર છોડી શકાય પણ અહમ નથી છૂટી શકતો. બાહુબળી ત્યાં આગળ અટવાઈ ગયા છે અને ભગવાને જોઈ લીધું કે આટલો જબરજસ્ત ત્યાગ કરનારા એક આત્મા એક નાનકડી ચીજના કારણે અટકી ગયો છે અને કેવળ જ્ઞાનની રાહ જુએ છે. પણ એને ખ્યાલ નથી કે અભિમાન હોય ત્યાં સુધી કેવળ જ્ઞાન ના આવે. ચાલ એને જરા જાગૃત કરીએ. પ્રભુની કરુણા પ્રવાહિત થઈ,
એજ બાહુબળીની બહેનોએ દીક્ષા લીધેલી છે, બ્રાહ્મી અને સુંદરી, ભગવાન ઋષભદેવની પુત્રીઓ. બંને સાધ્વીને બોલાવે છે પ્રભુ કે અહીં આવો, જાઓ, નજીકમાં જ જંગલમાં તમારો ભાઈ બાહુબળી સંસારનો ત્યાગ કરીને ધ્યાનમાં ઊભો છે, જ્ઞાનની અવસ્થામાં લીન બન્યો છે, પણ અભિમાનમાં અટવાયો છે, કેવળ જ્ઞાનની રાહ જોઈ રહ્યો છે. એને જઈને જરાક ચેતવી આવો કે અહંકાર હોય ત્યાં સુધી કેવળ જ્ઞાન ના આવે. અને એ બે પવિત્ર સાધ્વીઓ ચાલીને આવે છે જ્યાં બાહુબળી ઊભા છે. જુએ છે બાહુબળી કોઈ અવધૂત યોગી ઉભેલો છે, આંખો બંધ છે, મોઢું મસ્તીમાં છે, શરીર સ્થિર છે, ધૂળના થર જામ્યા છે, જંગલની વેલડીઓ એને વીંટળાઈ ચૂકી છે. અરે અડોલપણે તો એવા ઊભા હતા કે માથાના ને દાઢીના વાળ જે વધી ગયા છે મહિનાઓથી, એમાં પક્ષીઓએ માળા કર્યા છે. કેવી સ્થિરતા હશે બાહુબળીની, વિચાર તો કરો કે પક્ષીઓને પણ એટલો વિશ્વાસ આવી ગયો હશે કે અહીં માળો કરશું તો વિખાવાનો નથી, પડી જવાનું નથી તણખલું પણ. એ બાહુબળીની સ્થિરતા કેવી હશે? કૌશિક કેવો ભાઈ, આપણને કૌશિક કરતા આવડે? તમે પ્રતિક્રમણ કરો છો ને રોજ, સમજશ્રીના તો કરવાના જ છેવટે. આ વખતે 40 લોગસનો કૌશિક કેવો થવાનો? અરે 40 લોગસની વાત જવા દો ને, 4 લોગસનો કૌશિક પણ આપણે સ્થિરતાથી કરી શકીએ ખરા, કે અપાણમ વોશિરામી કર્યું. તમને ખબર છે આપણે સૂત્રો શું બોલીએ છીએ, અન્નથનું જે સૂત્ર બોલીએ છીએ, નમુકારેણમ ન પારેમી, જ્યાં સુધી નમો અર્યંતાણમ કરીને કૌશિક ન પારું, તાવ એટલે ત્યાં સુધી, તાવ કાયમ આ કાયાને, ઠાણેણમ મોણેણમ જાણેણમ અપાણમ વોશિરામી, સ્થાનથી મૌનથી અને ધ્યાનથી આ કાયાને વોશિરાવી દઉં છું. સ્થાનથી વોશિરાવું છું એટલે કાયાનું જરાય હલનચલન કરીશ, મૌનથી એટલે કંઈ પણ બોલીશ નહીં, અને ધ્યાનથી એટલે 24 તીર્થંકરો જે લોગસની અંદર છે એ તીર્થંકર પરમાત્મા સિવાય ક્યાંય પણ ધ્યાનને જવા દઈશ, પરમાત્મામાં રાખીશ, પણ મારા દેહમાં જાતમાં અને જગતમાં ધ્યાનને જવા દઈશ. એ પ્રતિજ્ઞા કરીને આપણે કૌશિક કરીએ છીએ. એ અપાણમ વોશિરામી કર્યા પછી નમો અર્યંતાણમ કરીને ન પારીએ ત્યાં સુધી, અપાણમ વોશિરામી કર્યું એટલે શરીરનું જરાય હલનચલન કરવાનું નથી. આપણો કૌશિક કેવો? લોગસો જોગરે તમતી થરે જણે અર્યંતે કિતે સમ 24 સંપી કેવલી ઉસભ મજ્જિંચે વંદે. કેવો આપણો કૌશિક? આ તો કૌશિક કરે ત્યારે આમ બેઠો હોય, પછી 1 લોગસ 2 લોગસ થાય એટલે ધીમે રહીને આમ, કાં તો આમ બેઠો હોય લોગસ કરે ત્યારે, પછી કમર દુખવા માંડે એટલે આમ. આપણું ડાન્સિંગ ચાલુ હોય છે કૌશિકમાં પણ. 1-4 લોગસનો પણ કૌશિક સ્થિરતાથી એકાગ્રતાથી વ્યવસ્થિત રીતે ન કરી શકનારા તમે ને હું, આપણે બાહુબળીની સાધનાને શું સમજી શકશું કે કેવી રીતે ઊભા હશે? પક્ષીઓએ માળા કર્યા, વેલડીઓ વીંટળાઈ ગઈ, ત્યાં સુધી શરીરનું ભાન નહીં. બાહુબળીની આ સાધના આપણને સાધનાની સફળતાના 3 સૂત્રો આપે છે કે સાધના કેવી હોવી જોઈએ. એનું પહેલું સૂત્ર છે, સાધનામાં સ્થિરતા જોઈએ. સ્થિરતા જેમ રહ્યા એમ રહ્યા, પછી એમાં ચંચળતા ન ચાલે. પહેલી સ્થિરતા, અને મને કેવળ જ્ઞાન થાય પછી ભગવાન પાસે જઈશ. હવે કૌશિક તો કર્યો, પણ 1 દાડો થયો હજી કેવળ જ્ઞાન થયું નહીં, 2જો દાડો ગયો હજી થયું નહીં, 4 દાડા ગયા હજી થયું નહીં, આમ અજંપો તો થાય કે નહીં? ક્યારે થશે? મહારાજ સાહેબ માળા તો રોજ ગણીએ છીએ પણ કંઈ પ્રભાવ જોવા મળતો નથી. મહારાજ સાહેબ 2 મહિના થઈ ગયા, હજી આમ કંઈ દેખાતું નથી. અધીરા માણસો સાધના શું કરી શકે? સાધનાની સફળતાનું બીજું સૂત્ર છે, જેમ સાધનામાં સ્થિરતા જોઈએ એમ સાધનામાં ધીરતા જોઈએ. ધૈર્ય શ્રદ્ધા સાથે કરે રાખો, આજે નહીં કાલે પરિણામ આવશે જ. અધીરા થવું નથી, ધીરતા. અને ધીરતા અને સ્થિરતાપૂર્વક સાધના કરતા આપણા ચિત્તની અંદર
આપણા દેહની અંદર કોઈક તકલીફો આવે, ઉપસર્ગો આવે, મુસીબતો આવે, ત્યારે એમાં ચલાયમાન ન થવા માટેની વીરતા જોઈએ. કાયર માણસોનું કામ નથી, અધીરા માણસોનું કામ નથી, અને ચંચળ માણસોનું કામ નથી. આપણી સાધનાઓ સફળ ન થતી હોય તો એના આ ત્રણ દોષો છે આપણામાં. અસ્થિરતા છે, અધીરતા છે, અને કાયરતા છે આપણામાં. માટે આપણે સફળ નથી જઈ શકતા કોઈ પણ સાધનામાં. બાહુબળી, બાહુબળીના જીવનમાં આપણને આ ત્રણેય વાતો જોવા મળે છે. અડોલપણે ઉભા રહી ગયા છે. બંને બહેનો આવે છે, બ્રાહ્મી અને સુંદરી. ભાઈની સ્થિતિ જોઈ સ્તબ્ધ થઈ જાય છે, હૃદય ભરાઈ જાય છે. અમારા ભાઈની આ અવસ્થા, અને ભગવાને કીધું કે આટલું બધું કરીને અહંકારમાં અટવાયો છે એને ચેતવી આવો. ત્યાં બ્રાહ્મી અને સુંદરી બંને બહેનો આવીને નજીકમાં ઉભી રહે છે, અને તરત જ પોતાના ભાઈને પોકાર કરે છે. એક બહેન પોતાના ભાઈને બોલાવે, કેટલા પ્રેમથી એને બોલાવ્યા હશે, અને એ પણ એક આવા મહાન સાધક ભાઈને પ્રેમથી પ્રેમથી. ત્યાં આગળ બ્રાહ્મી અને સુંદરી કહે છે, વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, ગજ ચડે કેવળ ન હોય રે. વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, વીરા કહીને બોલાવે છે, મારા વીરા. ગજ એટલે હાથી, હાથીની અંબાડી ઉપરથી નીચે ઉતરો. વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, ગજ ચડે કેવળ ન હોય રે. હાથીની ઉપર બેઠા રહેવાથી કેવળ જ્ઞાન ન થાય. વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, વીરા મોરા, વીરા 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 કહીને જ્યારે બે બહેનો બોલાવે છે, થોડીક વાર તો ખ્યાલ નહીં ગયો, પણ મધુર અવાજ અને પ્રેમનો રણકાર બાહુબળીની ચેતનાને ઝંકૃત કરી જાય છે. કૌશક પારી લીધો, વિચાર કરે છે કે મને વીરા કહીને કોણ બોલાવે છે. આંખ ખોલી હવે, કૌશકમાં આંખ ખોલાય, કૌશક પારીને આંખ ખોલે છે. કૌશકમાં શું કરવાનું? 40 લોકસનો કૌશક કરશો તમે સંવત્સરીના, પછી શું કરશો? આ તો અપ્પાણ વોશરામી કરે, અને પછી એટલામાં ધીમે ધીમે સૌથી પહેલા કોકનો કૌશક પૂરો થયો અને એ બોલે નમો અરિયંતાણમ, એટલે તરત જ કોનો પૂરો થઈ ગયો? મારા તો હજી 20-25 જ થયા છે, નાના 40. તરત જ સુપરવિઝન ચાલુ થઈ જાય આપણું. અરે ભાઈ, તું તારો કૌશક કરને કોકની ઉપાધિમાં તું શું કામ પડે છે? એનો પૂરો થયો તો એ બેઠો રહેશે, પણ સ્થિરતા જ ક્યાં છે? આપણું તો સુપરવિઝન ચાલે, કોનો પહેલો પૂરો થયો, હવે કોણ બાકી રહ્યું છે, હજી કેટલા જણાના થઈ ગયા છે, કોણ ઊભા ઊભા કરે છે, કોણ બેઠા બેઠા કરે છે. ઠેકાણા વગરની સાધનાઓ, એવી સાધનાઓ પાસેથી પરિણામની અપેક્ષાઓ લઈને આપણે જીવન જીવી રહ્યા છીએ. વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો, ગજ ચડે કેવળ ન હોય રે. જેમ બહેનો કહે છે, કૌશક પારી લીધો બાહુબળીએ, આંખ ખોલી, આંખ ખોલીને જુએ છે, સામે પોતાની બે બહેનો ઊભી છે, સાધ્વી, પવિત્ર સાધ્વી, અને વિનંતીપૂર્વક કહે છે, વીરા મોરા ગજ થકી હેઠા ઉતરો. મારી બહેનો મને બોલાવી રહી છે અને એમ કહે છે કે આથી ઉપરથી નીચે ઉતરો. બાહુબળી, કેટલા મહિનાઓથી ધ્યાનમાં ખોવાઈ ગયા હતા, દેહનું ભાન ભૂલી ગયા હતા, ખ્યાલ પણ નહોતો પોતે ક્યાં છે. આમ જાગ્રત થાય છે, જુએ છે, હું ક્યાં ઊભો છું? જોયું તો હું તો જમીન ઉપર ઊભો છું, હું ક્યાં આથી ઉપર ચડ્યો છું, પણ હું જમીન ઉપર ઊભો છું. અને આ બે સાધ્વીઓ એમ કહે છે કે ગજ થકી હેઠા ઉતરો. સાધ્વી જુઠ્ઠું તો બોલે નહીં, તો ચોક્કસ આનો કંઈક અર્થ હોવો જોઈએ. વિચાર કરે છે, અને જે માણસ વિચાર કરે છે એને કોઈક સત્ય મળ્યા વિના રહેતું નથી. જીવનમાં સત્યને પામવું હોય તો ચિંતન હંમેશા ચાલુ રાખજો. વિચાર કર્યો, ત્યાં તરત જ ખ્યાલ આવી ગયો કે ઓ, અભિમાન રૂપી અંબાડી ઉપર ચડીને બેઠો છું, અભિમાનની અંબાડી ઉપર, અને મારી બહેનો મને સાચું કહી રહી છે કે ગજ ચડે કેવળ ન હોય રે. જ્યાં સુધી અભિમાન હોય, હૃદયમાં કામ, ક્રોધ, મોહ, માન વગેરે દોષો હોય, ત્યાં સુધી કેવળ જ્ઞાન થાય? ક્યાંથી થાય? હું ભૂલ્યો? બસ વિચારોએ દિશા બદલી, વિચારોની દિશા બદલાઈ, અને દિશા બદલાઈ એટલે ચિંતન ચાલ્યું કે હું શેના અભિમાનમાં ચડ્યો, હું મોટો નાનાને કેમ નમું, પણ આ નાના અને મોટાના ભેદ તો શેના છે? આ શરીરના ભેદ છે,
आत्मा कोईनो नानो नथी ने कोईनो मोटो नथी। पहलो जन्मियो ए मोटो कहेवाय व्यवहारथी, पण ए तो शरीरना संबंधो छे। आत्मा तो बधानो अनादिनो छे, आत्मा कोई नानो नथी ने मोटो नथी। हाँ, जे केवल ज्ञानी बनी गया छे एनो आत्मा महान छे, तो साचा अर्थमां तो एज मोटा छे। अने एवा ज्ञानी पुरुषने जईने पगे लागवू एमां वळी शरम केवी, जाऊं हमणां ज जाऊं અને કેવળ જ્ઞાનીઓના ચરણોમાં મસ્તક ચુકાવી દઉં। મોટો થયો તો શું થયું વિચારો ફરી ગયા, અને એકવાર વિચારોની દિશા બદલાય તો જીવનની દશા બદલાયા વિના રહેતી નથી। બાહુબળીની દશા બદલાઈ રહી છે। હવે હમણાં જ જઉં, પગે પડું, જ્ઞાનીઓને નમસ્કાર કરવાનું ક્યાંથી મળે। અને બાહુબળીએ જવા માટે પગ ઉપાડ્યો, ભગવાન પાસે જવા માટે પગ ઉપાડ્યો। અને આપણો ગૌરવવંતો ઇતિહાસ કહે છે, સાધના કરતા કરતા કેવળ જ્ઞાનની આડેના લગભગ આવરણો બાહુબળીએ હટાવી દીધા હતા। એક જ પડદો બાકી રહ્યો તો અહંકારનો, અને જ્યાં અહંકારનો પડદો પણ ખસ્યો, બાહુબળી ભગવાન પાસે જવા માટે તૈયાર થઈને એક પહેલું પગલું મૂકે છે, ત્યાં પહેલા જ પગલે બાહુબળીને કેવળ જ્ઞાન થઈ ગયું। અભિમાન નડતું હતું, બાકી તો બધું હટી જ ગયું હતું। ભગવાન પાસે પહોંચવું ન પડ્યું, નાના ભાઈઓને પગે લાગવું એ જ સારું ને। કેટલું સરસ આપણને જાણવા મળ્યું, આખરે તો ન લાગવું પડે એ જ સારું। આપણો આ વિકૃત અહંકાર આપણને ક્યારે ઉગારશે, બહુ મોટો સવાલ છે। જ્ઞાની થવું સહેલું છે, નમ્ર થવું મુશ્કેલ છે। સંપત્તિ પ્રાપ્ત કરવી સહેલી છે, પણ સંપત્તિના અભિમાનથી મુક્ત રહેવું મુશ્કેલ છે। તપસ્વી થવું સહેલું છે, પણ હું તપસ્વી છું એ તપના અભિમાનથી મુક્ત રહેવું મુશ્કેલ છે। જ્ઞાન યોગનું મોટામાં મોટું ભયસ્થાન અહંકાર। હિન્દુ પરંપરા, જૈન પરંપરા અને બૌદ્ધ પરંપરા, ત્રણેય પરંપરાઓમાં આધ્યાત્મિક વિકાસના જે માર્ગો બતાડેલા છે એમાંનો એક માર્ગ છે જ્ઞાન યોગની સાધના। સતત જાગ્રત ન હોય જીવ તો પછડાટ ખાઈ જાય। બીજો માર્ગ છે ક્રિયા માર્ગ, યોગ માર્ગ, એ પણ બહુ અસરકારક માર્ગ છે, પણ એમાં પણ એક ભયસ્થાન તો છે જ, અને એ છે પરિણામની આસક્તિ, બદલાની ભાવના। કર્મયોગ નું આ ભયસ્થાન છે। ગીતાજીમાં જે નિષ્કામ કર્મયોગની વાત ભગવાન શ્રી કૃષ્ણે કરી છે, એ નિષ્કામ કર્મયોગ આવવો તો બહુ મુશ્કેલ છે। ગીતામાં કીધું, કર્મન્યેવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન, તારો અધિકાર માત્ર કર્તવ્ય કરવામાં છે, ફળની કોઈ અપેક્ષા ક્યારે રાખીશ નહીં। પણ ફળની અપેક્ષા વિના કર્તવ્ય કરવું, ફળની અપેક્ષા વિના ક્રિયા કરવી એ સહેલી છે? કોઈ પણ કરીએ તરત જ અપેક્ષા, મેં અઠાઈ કરી પણ મારા સગાવાલાઓએ અઠાઈની ઉજવણી કરવી જોઈએ, સાંજી રાખવી જોઈએ, લાણી થવી જોઈએ, પત્રિકામાં નામ, હા પછી ગમે તે રીતે શ્રીફળ પ્રથા બંધ છે એમ કરીને પણ નામ તો આવવું જોઈએ, ચાલુ છે એમ રાખીને આપો। પણ ના, અમારે ત્યાં આમણે અઠાઈ કરી છે પણ શ્રીફળ પ્રથા બંધ છે, પણ મેં અઠાઈ કરી છે એનો ઢોલ તો પીટાવું જ જોઈએ, એ વિના કઈ મજા આવે? નિષ્કામ કર્મયોગ મુશ્કેલ છે। તપ કરવો સહેલો છે, પણ તપની જાણકારી ન કરવી, પણ આપણે નસીબદાર છીએ। તિથલનો સંઘ એ રીતે ઘણો નસીબદાર છે, અહીંયા આગળ કેટલાને તપશ્ચર્યા ચાલે છે હજી આપણને ખબર જ નથી। બોલો, મને તો ગઈકાલે ખબર પડી પાંચેક જણાની તો, કે અઠાઈઓ છે એમને, નહીં તો આપણે સરસ મજાની તપસ્વીઓની વ્યવસ્થા ન કરીએ। પણ અહીં તો ખબર જ નથી પડતી કોને તપ ચાલે છે, કારણ કે ખાનારાના મોઢા ઉપર જે મસ્તી જોવા મળે છે એના કરતા તપસ્વીઓના મોઢા ઉપર વધારે જોવા મળે છે, જ્યારે જુઓ ત્યારે મસ્ત। બહુ મુશ્કેલ છે, સામાન્યથી બહુ મુશ્કેલ છે। સંઘની સેવા કરવી સહેલી છે, પણ સેવા કર્યા પછી જો સંઘમાં કોઈએ તમારી નોંધ ન લીધી,
तमने धन्यवाद ना आप्या, तमारी वात बरोबर न रही तो लो अमे आटला वर्षो थी आ समाज नी पाछळ आटलू घसाया, आ संघनी आटली सेवा करी, पण समाज ने कहीं आपड़ी पड़ी छे, न पड़ियो तो अमे क्या नवरा छे, अमारे घणा काम छे, संघ जाने ने एनु काम जाने, मारे कालती नथी करवू। का भाई ते ऊपर उपकार करवा माटे आ बधु कर्यु तो के समाज नो तारी ऊपर महान उपकार छे, ए उपकार ना ऋण माथी मुक्त थवा तू करी रह्यो छे, शेने माटे करीए छे आपणे? एक वात समझी राखजो, शासन नो कोई कार्य करता होईए, धर्म नो कोई कार्य करता होईए, संघनी कोई सेवा करता होईए के समाजनी कोई सेवा करता होईए, आपणे कोई उपकार नथी करी रह्या। जाणे अजाणे आ समाजना, आ संघना, आ धर्म शासनना आपणी ऊपर एटला बधा अगणित उपकारो थयेला छे के उपकारोना ऋणमांथी मुक्त थवानुं आपणा माटे शक्य नथी, पण आंशिक पण मुक्त थई शकाय एटला माटे आपणे कंईक न्योच्छावर करी रह्या छीए। आ भावना ज्यां सुधी तमारामां ने मारामां नहीं आवे त्यां सुधी आपणुं कोई पण कार्य आपणने संतोष आपनारुं नहीं बने, पण ज्यां क्यांक आपणी नोंध न लेवाई, आपणने मान न मळ्युं त्यां सत्कार्यनो आनंद धोवाई जशे अने बढ़तरा लो आपने तो कोई कहीं गणकारता ज नथी। पति अनादि काळना आ बधा संस्कारों थी ऊपर उठवू एनु नाम तो धर्म छे। वितरागनो वितरागनो धर्म कहीं सहलो पड़ो छे? अने एवो पड़ो तो क्यारना तमे ने हुं मोक्ष में चाल्या गया होत, अहीं बैठा ज न होत। बहु अघरो छे आत्मानी शुद्धिनो आ धर्म छे, हृदयनी निर्मळतानो आ धर्म छे, चेतनानी जागृतिनो आ धर्म छे, पड़े पड़ जागृति एनु नाम धर्म। क्याय मने कोई अहंकार सतावी न जाए, क्याय मने कोई मोह सतावी न जाए, क्याय मने कोई क्रोध सतावी न जाए, क्याय मने कोई द्वेष सतावी न जाए, एनी पड़े पड़नी जागृति पूर्वक जीववू एनु नाम धर्म। धर्म एटले शू छे? ज्ञान योग नु भयस्थान छे अहंकार, क्रिया योग नु कर्म योग नु भयस्थान छे परिणामनी आसक्ति बदलानी भावना, अने ज्यां अहंकार ने आसक्ति आवे त्यां चित्तमां अशांति आव्या विना रहे नहीं, तरत ज अशांति शुरू थई जाय। बेमांथी मुक्त केवी रीते थवू? अहंकार ने आसक्ति ने तोड़े कोण? एवो कोई निर्भय मार्ग खरो? ज्ञानी पुरुषोए कीधुं के हा निर्भय मार्ग छे, अने ए त्रीजो निर्भय मार्ग छे भक्ति मार्ग। भक्ति मार्ग अहम ने पण तोड़ी नाखे छे अने आसक्तिओने पण धोई नाखे छे। अहम अने आसक्ति थी मुक्त करनारी जो कोई साधना होय तो ए छे भक्ति मार्गनी साधना। कारण के ज्यारे आत्मा परमात्मानो भक्त बने छे त्यारे एना अंतरात्मामांथी एक ज अवाज उठे छे के हुं कंई ज नथी, प्रभु कंईक सारुं थयुं तो ए तारी कृपानुं परिणाम छे। अने ज्यारे एनी कृपाथी थतुं होय त्यारे पछी हुं कंई करतो ज नथी तो मारे अहंकार सेनो लेवानो? आपणे कंई करता होईए तो आपणने अभिमान आवे ने, हुं कंई करी शकुं एम छुं ज नहीं, छतां जो कंईक सारुं थयुं तो ए तारी कृपानुं परिणाम छे। ए ज्यारे भक्तिनुं समर्पण आवी जाय त्यारे अहम खतम थई जाय। अने अने कोई पण कार्य करीए आपणा आपणे करी शकता ज नथी एना प्रभावे थई रह्युं छे। ज्यारे मैं कंई कर्युं नथी तो बदलानी भावना हुं केवी रीते राखी शकुं? सेनाथी थाय छे? तपश्चर्या केम थाय? दान केम देवाय? ज्यारे आखी ए दुनिया अने ए दुनियाना एक अंगरूपे आपणे पोते पण पैसानी पाछळ आंधळी दोट मुकता होईए, गमे तेवुं करवा तैयार थता होईए अने ए पैसाना મોહમાં અને લોભમાં સતત દોડતા હોઈએ એવા આપણે ક્યારેક હજારો અને લાખો રૂપિયાનો મોહ છોડી દેવાની તાકાત આવે? એ આપણી તાકાત છે? આપણી તાકાત તો એની પાછળ દોડવાની છે, છતાં આજે કેમ દેવાઈ ગયું? કાલે કેમ ભાવના જાગી ગઈ? નક્કી સમજો કે દેવગુરુના કોઈક આશીર્વાદ તમારી ઉપર ઉતર્યા માટે સંપત્તિનો મોહ છૂટ્યો, બાકી આપણા સંસ્કાર તો સંપત્તિને ખેંચવાના છે, છોડવાના નથી, પણ આજે છૂટ્યો મો એ પરમાત્માની કોઈક કૃપા થઈ છે, સદગુરુના કોઈક આશીર્વાદ તમારી ઉપર વર્ષ્યા છે, માટે અનાદિકાળના આપણા સંસ્કાર તો ખાવાના છે, લાલસાના છે, છતાં આજે તમે તપશ્ચર્યા કરી
अट्ठाई करी केम थई, हूँ ताकत नथी कि हूँ कई करी सकू तप। अरे रोज खावानी लालसा में रहते हूँ, एक कलाक खावानू मोड़ू मळे तो ऊंचो नीचो थई जतो हूँ, टेस्ट में जराक फरक पड़ी जाए तो अशांत बनी जतो हूँ। हूँ अट्ठाई करूँ, हूँ अठम करूँ, हूँ तपश्चर्या करूँ, अशक्य बात छे हूँ कई करी सकूँ, अने छतां थई रह्युं छे तो चोक्कस परमात्मानी कोई कृपा छे मारी उपर। सेनाथी थाय तो, अने एटले तमे जुओ आपणे त्यां रिवाजो पण एवा पाड्या, कोई पण तपस्वीने जईने पूछजो केम छो तपस्वी सातामां, तो शुं कहेशे, हा मने तो कई वांधो ना आवे, हूँ तो दर वर्षे करूँ छू, एम अमारो तपस्वी ना बोले। अले आ तू हूँ दर वर्षे करनारो, दर वर्षे करतो होय तो ए वर्षमां 8 दाड़ा ज करे छे, 357 दाड़ा तो खावानो संस्कार छे तारो, दर वर्षे अठाई करतो होय तो वर्षमां 8 જ દિવસ ઉપવાસ કરે છે, તો તારો સંસ્કાર તો કયો પ્રબળ, તું શેની હોશિયારી મારે છે કે મને તો કઈ નહીં, આપણે તો દર વર્ષે કરીએ, એટલે આ દર વર્ષે તો આખું વર્ષ ખાકા કરે છે, તારી તાકાત નથી કે તું 8 દાડા ઉપવાસ કરી શકે। કોઈ દિવસ તપસ્વી એમ ના કે મને તો કઈ ના વાંધો આવે, આપણે તો એમ તો 15 ઉપવાસે કરેલા છે મારા સાહેબ, મેં એક વાર તો છે ને માસખમણ પણ કરેલું, એટલે 28 તો મારા માટે સોપારીનો ટુકડો, એમ અમારો તપસ્વી બોલે કોઈ દાડો। અરે એ તો એમ જ કે કેમ છો, ધન્ય છે તમને અઠાઈ કરી, ધન છે કેવી રીતે તમે કરો છો, દેવ ગુરુની કૃપા, આ બાકી આપણે કોણ કરનારા। ભાગશાળી તમે કાલ બહુ સરસ લાભ લીધો, આટલી બધી બોલી બોલ્યા, કમાલ કરી, કેમ તમને આવી ભાવના જાગે છે, પરમાત્માના આશીર્વાદ, બાકી આપણે કોણ બોલનારા। મેં આ કર્યું, મેં આ કર્યું, હું આ કરું છું, મરતા નહીં એમાં, મરી જશો અહંકારમાં, પછડાટ ખાઈ જશો। ભક્તિ યોગની એ તાકાત છે કે અહમ અને આસક્તિ બંનેને ધોઈ નાખે, અને એટલે જ જ્ઞાન યોગ અને કર્મયોગ કરતા પણ બાળ જીવોને માટે પ્રાથમિક અવસ્થામાં ભક્તિ યોગને શ્રેષ્ઠ માર્ગ ગણવામાં આવેલો છે। સરળ, સચોટ અને નિર્ભય માર્ગ જો કોઈ હોય તો એ ભક્તિ માર્ગ છે। જ્ઞાન માર્ગ અને ક્રિયા માર્ગ એ બાવડાથી સમુદ્ર તરવા જેવા છે, અને ભક્તિ માર્ગ એ નાવડાથી સમુદ્ર તરવા જેવો છે। સમુદ્ર બે રીતે તરાય, બાવડાથી પણ તરાય અને નાવડાથી પણ તરાય, પણ સેફટી શેમાં, તકલીફ ઓછી શેમાં પડે, સહેલાઈથી પહોંચવું છે વગર તકલીફે, પેલામાં તો જોખમ, અડધે ગયાને જો થાકી ગયા દરિયામાં અને બાવડા ઢીલા પડવા માંડ્યા તો ઠેકાણે પહોંચી જાઓ, અને નાવડામાં બેસો, સુકાન સોંપી દો પૂરી શ્રદ્ધા રાખીને એની શક્તિમાં, તો તો કિનારે સામે ઉતરી જાઓ। ભક્તિ માર્ગ એક શ્રેષ્ઠ માર્ગ છે, અને એટલા માટે ભક્તિ માર્ગનું ખેડાણ આપણે ત્યાં અલગ અલગ રીતે પ્રાચીન કાળથી જ થતું આવ્યું છે। મીરા કૃષ્ણની ભક્ત હતી, મીરા હોય, નરસિંહ મહેતો હોય, તુલસીદાસ હોય, તુકારામ હોય કે કબીર હોય, બધાએ પરમાત્માના ભક્તો હતા। મહાયોગી આનંદઘન હોય કે ઉદય રત્નજી મહારાજ હોય, ઉપાધ્યાય યશો વિજયજી હોય કે વિનય વિજય ગણી હોય, એ જ્ઞાની જરૂર હતા, પણ જ્ઞાનીની કરતા પણ વધુ એ પરમાત્માના ભક્ત હતા। આનંદગંજીએ પરમાત્માને પામવા માટે, પરમાત્માના દર્શન પામવા માટે, પરમાત્માનો સાક્ષાત્કાર પામવા માટે આંખમાંથી આંસુ વહાવ્યા છે, ખબર છે? ઋષભ જિનેશ્વર પ્રીતમ માહરો ઓર અને ચાવું કંત, ભગવાનને એમણે પ્રીતમનું રૂપ આપ્યું અને પોતાની ચેતનાને પ્રિયતમાનું રૂપ આપ્યું, અને એક પ્રિયતમા પોતાના પ્રીતમને માટે જેવા વલખા મારે એવા વલખા આનંદગંજીએ ભગવાનને પામવા માટે માર્યા છે। જંગલોમાં ગયા છે, ગુફાઓમાં રખડ્યા છે, ક્યાંય મારો ઋષભ મને મળી જાય, ક્યાંય મારો ઋષભ મને મળી જાય, મારો પ્રીતમ ખોવાયો છે, કોઈક એને મને ભાળ મેળવી આપો, કોઈક એની ભાળ મેળવી આપો, મારો પ્રીતમ ક્યાં ગયો, મારો ઋષભ ક્યાં ગયો,
ऋषभ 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 करता करता आनंदगंजी जंगलों में पुकार करता रखड़ा है। आंखों आंख में आंसुओं की धार वावी छे। परम भक्त योगी था आनंदगंजी, अने एटले ज क्यारेक तो एमने पोताने एम लागतो तू के हूँ केवो पागल थई गयो छु, आनी पाछड़ जंगलों में रखड़ू छू। जेवी रीते जंगल में ढोर रखड़ता होय रोजड़ा रखड़ता होय एवी रीते हूँ रखड़ू छू। अने एटले ज आनंदगंजी महाराज अभिनंदन भगवान नु चौतुष्टवन बनावता बनावता एम कहे छे के अभिनंदन जिन दर्शन तलसीए दर्शन दुर्लभ देव। हे अभिनंदन जिन दर्शन तलसीए, तमारा दर्शन माटे हूँ तलसू छू, मने चैन नथी। दर्शन दुर्लभ देव, पण हे देव तमारा दर्शन दुर्लभ छे। दर्शन दर्शन करतो जो फिरू तो रण रोज समान। तमारा दर्शन क्या दर्शन मळे, क्या दर्शन मळे, क्या मारो ऋषभ मळे, क्या मारो प्रीतम मळे, प्रभु तमे क्या छो, प्रभु दर्शन आपो, प्रभु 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 करतो करतो आ जंगल में रखडू छू त्यारे मने एम लागे छे के जंगल में रखड़ता रोजड़ा जेवी मारी हालत छे। प्रभु तमारा दर्शन विना मने क्यांय चैन नथी। केवा केवा आंसू वाव्या हशे परमात्माने पामवा माटे, केवो तलसाट अनुभव्यो हशे त्यारे आनंदगंजी महाराज एकावतारी महापुरुष थई गया। अहीं पछी एक ज भवमां एमनो मोक्ष, अत्यारे महावीर क्षेत्रमां अने त्यांथी सीधा मोक्षमां। आपणे त्यां उल्लेख आवे छे के आनंदगंजी एकावतारी थई गया, एक ज भव अनंता भवोनो नाश करी नाख्यो। कोना कारणे? भक्ति योगनी उच्च अवस्थानी अनुभूतिना कारणे। परमात्माने पामवानो मार्ग श्रेष्ठ मार्ग छे भक्ति मार्ग, अने ए भक्ति मार्ग जो परमात्मा प्रति प्रेम जागी जाए, आपड़ी चेतना एनी प्रियतमा बनी जाए, अने परमात्मा ने प्रीतम तरीके जोईने जो एने पामवा माटेनी दोट मुकी दे तो परमात्मा दूर नथी। आनंदगंजीनु जीवन अपने एक बहु महत्वनो सिद्धांत आपी रह्यु छे। आनंदगंजी क्या हता, क्या हता? आज भारत क्षेत्रमां मेड़ता, राजस्थान में जे मेड़ता सीटी छे ए एमनु मुख्य कार्यक्षेत्र राजस्थान में वधु रहा छे। एटले के भरत क्षेत्र में हता अने हवे सीधा मोक्ष में जवाना छे एक ज भव में। आ भरत क्षेत्र अने मोक्ष नी वच्चे केटलू अंतर छे? जैन भूगोल नी दृष्टिए 7 राजलोक 14 राजलोक नु आखो जे विश्व छे एमां 7 राजलोक नु अंतर एक ज भव में कापी नाख्यो आनंदगंजीए। आ भौगोलिक आटलू बधु अंतर कापवानी ताकात एमनामां केम आवी? आनंदगंजी आपणने कहे छे के परमात्मा साथेनुं मेंटल डिस्टन्स कापी नाखो, जियोग्राफिकल डिस्टन्स कपाई जशे, मानसिक अंतर कापी नाखो, भौगोलिक अंतर कपाई जशे। मोक्षने माटे तमारे वलखा नहीं मारवा पड़े, मोक्ष तो खेंचाईने आवशे। चमक पाषाण जिम लोह ने खींच से, मुक्ति ने सहज तुझ भक्ति रागो। जेम लोह चुंबक लोढ़ा ने खेचा विना रहतू नथी, एम परमात्मा नी भक्ति मुक्ति ने खेची लाव्या विना रहती नथी। मानसिक अंतर परमात्मा साथे नू कापी नाखो, भौगोलिक अंतर कपाई जशे। आ संदेशो आपणने आनंदगंजी नो छे। एकावतारी थईने एमणे आपणने आ एक प्रेरणा आपी छे। भक्ति योग નું ખેડાણ જૈન પરંપરામાં પણ પ્રાચીન કાળથી થતું આવ્યું છે, અને એ ભક્તિ યોગના અનેક માધ્યમો રહ્યા છે। દર્શન, પૂજન, સ્તવન, કીર્તન, નામસ્મરણ અને ધ્યાન આ બધા જ ભક્તિ યોગના સ્ટેપ્સ છે બધા જ, અને દરેકના જુદા જુદા અવલંબનો છે। દર્શન અને પૂજન માટે મૂર્તિનું આલંબન, સ્તવન અને કીર્તન માટે સ્તોત્રો સ્તુતિઓ સ્તવનો એનું આલંબન, સ્મરણ માટે નામનું આલંબન મંત્રનું આલંબન, અને ધ્યાન માટે એમનું જે એક અરૂપી સ્વરૂપ એમની જે શુદ્ધ ચેતના એનું આલંબન। દરેકના આલંબનો જુદા છે, અને એમાં દર્શન અને પૂજનના આલંબનો તરીકે આપણે મંદિરો અને મૂર્તિઓનું મહત્વ તો જાણીએ છીએ, એનો ઉપયોગ પણ કરીએ છીએ, પણ એના કરતાં પણ સૂક્ષ્મ માધ્યમ, આ એક સ્થૂળ માધ્યમ છે, એના કરતાં ઉપરનું સૂક્ષ્મ માધ્યમ છે
स्तवन अने कीर्तन, स्तवन एटले स्तुति, स्तोत्र ए पण एक प्रबल माध्यम छे जे आपणा हृदयमां भक्तिनो भाव जागृत करे छे, जे आपणी श्रद्धाने पुष्ट करे छे, जे एनी चेतना साथे आपणी चेतनानुं जोडाण करी आपे छे, एवुं एक प्रबल माध्यम छे स्तोत्र। अने एटले ज दरेक धर्मनी अंदर स्तोत्रोना स्तोत्रोनी रचनाओ करवामां आवेली छे। विष्णु सहस्त्र नाम स्तोत्र छे, શું છે? સ્તોત્ર જ છે। એમ જૈનોમાં પણ ચિંતામણી સ્તોત્ર, મંત્રાધિરાજ સ્તોત્ર, ઉવસગરમ સ્તોત્ર, સંતિકરમ સ્તોત્ર, આ બધા સંસ્કૃત ભાષામાં જે હોય એને સ્તોત્ર કહેવાય, ગુજરાતી ભાષામાં હોય એને સ્તવન કહેવાય, અને એક એક કડીની હોય એને સ્તુતિ કહેવાય। સ્તુતિ, સ્તવન અને સ્તોત્ર એમાં ફરક શું? જે ચાર ચાર લીટીની એક એક કડીઓ હોય એ સ્તુતિ કહેવાય, જે પાંચ સાત કડીઓની ગુજરાતી રચનાઓ હોય ભજન એને ભજન અને સ્તવન કહેવાય, અને જે સંસ્કૃત ભાષામાં કે અર્ધમાગધી ભાષામાં હોય એને સ્તોત્ર કહેવાય। પણ આખરે તો એ બધું જ પરમાત્માના ગુણગાન રૂપ અને પરમાત્માના પ્રભાવોને વ્યક્ત કરતું, પરમાત્માને પામવાના મંત્રોથી યુક્ત એવી એ રચનાઓ છે અને એને સ્તોત્ર કહેવામાં આવે છે। આવા અનેક સ્તોત્રો આપણી જૈન પરંપરામાં પ્રાચીન કાળથી જ અસ્તિત્વ ધરાવે છે। એક મિનિટ, ભક્તિ યોગના વિવિધ આલંબનો માનું એક આલંબન એટલે સ્તવન, સ્તુતિ અને સ્તોત્ર છે। એ સ્તોત્રોની રચના અનેક મહાપુરુષો પ્રાચીન કાળથી જ કરતા આવ્યા છે। સામાન્યથી સ્તવનમાં માત્ર ભગવાનના ગુણગાન હોય છે, સ્તોત્રમાં બે પ્રકારના સ્તોત્ર આવે, કેટલાક માત્ર સ્તુતિરૂપ ગુણગાન રૂપ હોય છે અને કેટલાક સ્તોત્રો મંત્રરૂપ હોય છે, વિશિષ્ટ પ્રભાવ યુક્ત એવા સ્તોત્રો હોય છે, અને એ સ્તોત્રોની રચના ગમે તે વ્યક્તિ કરી શકતી નથી। જે મહાન સાધક હોય, જેમણે પોતે વિશિષ્ટ મંત્ર સાધનાઓ કરેલી હોય અને એ સાધનાઓ દ્વારા દિવ્ય તત્વોની ચેતના સાથે પોતાનું અનુસંધાન પ્રાપ્ત કરેલું હોય, એવા મહાપુરુષો પોતાના સંકલ્પ દ્વારા જ્યારે મંત્ર ગર્ભિત એવા સ્તોત્રોની રચના કરે ત્યારે એ સ્તોત્ર સામાન્ય સ્તુતિ રૂપ ન રહેતા એ મંત્ર રૂપ બની જતું હોય છે અને એના વિશિષ્ટ પ્રભાવો અનુભવી શકાતા હોય છે। આવા અનેક સ્તોત્રો પ્રાચીન કાળથી જ બનતા રહ્યા છે, એમાંના એક સ્તોત્ર ઉપર આજે આપણે થોડીક વાતો કરવાની છે। થોડીક વાતો એક આવા પ્રાચીન સ્તોત્ર ઉપર કરવાની છે, જે સ્તોત્ર જૈન સમાજમાં ખૂબ જ જાણીતું છે, ખૂબ જ શ્રદ્ધેય છે, જેની ઉપાસના આજના કાળે પણ અદ્ભુત પ્રભાવ બતાડનારી બની રહી છે, એવું એ પ્રભાવશાળી સ્તોત્ર, એનું નામ છે ઉવસગહરમ સ્તોત્ર। અર્ધમાગધી ભાષામાં છે આ સ્તોત્ર, ઉવસગહરમ સ્તોત્ર। આપણે ત્યાં જે મા માંગલિક રૂપે નવસ્મરણ ગણવામાં આવતા હોય છે એ નવસ્મરણમાં એનું બીજું સ્થાન છે, પહેલો નવકાર મંત્ર અને બીજું ઉવસગહરમ સ્તોત્ર। આ ઉવસગહરમ સ્તોત્ર એ પાર્શ્વનાથ ભગવાનની સ્તુતિ અને પાર્શ્વનાથ ભગવાનના મંત્રોથી યુક્ત એવું એક પ્રભાવશાળી સ્તોત્ર છે। આ સ્તોત્રની રચના ભગવાન મહાવીરના નિર્વાણ પછી લગભગ 150 વર્ષે થયેલી છે, એટલું જૂનું છે, કેટલું? 2400 વર્ષ જૂનું આ સ્તોત્ર છે। એના રચયિતા 14 પૂર્વધર મહાન મંત્રયોગી અને નેપાળમાં જઈને જેમણે 12 વર્ષ સુધી મહાપ્રાણ નામના ધ્યાનની સાધનાઓ કરેલી છે એવા ભદ્રબાહુ સ્વામી, જે કલ્પસૂત્રના રચયિતા છે, જે મહાન ધ્યાન યોગી છે, જે મહાન મંત્રયોગી છે, જે મહાન જ્ઞાન યોગી છે, એવા એક મહાપુરુષે આ ઉવસગહરમ સ્તોત્રની રચના કરેલી છે। આ ઉવસગહરમ સ્તોત્રની રચના ભદ્રબાહુ સ્વામીને કરવાની જરૂર સી પડી, મન કેમ થયું,
એની પાછળ એક ઇતિહાસ છે. ભદ્રબાહુ જન્મે જૈન નહોતા, એ બ્રાહ્મણ હતા. યશો ભદ્રસુરી નામના એક મહાન આચાર્યના પરિચયમાં આવીને ભદ્રબાહુ અને એનો નાનો ભાઈ વરામિહિર બે સગ્ગા ભાઈઓએ જૈન ધર્મની દીક્ષા અંગીકાર કરી. દીક્ષા લઈને ગુરુ મહારાજની પાસે સાધના કરવા લાગ્યા. સાધના કરતા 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 ભદ્રબાહુની એવી એક વિશિષ્ટ પ્રતિભા હતી, વિશિષ્ટ યોગ્યતા હતી, સાધનાનું ઊંડાણ હતું. ગુરુ મહારાજની યોગ્યતા લાગી ત્યારે ભદ્રબાહુને એમણે આચાર્ય પદવી આપી, આચાર્ય પદ ઉપર પ્રતિષ્ઠિત કર્યા. એની સાથે જ દીક્ષિત થયેલો એનો સગ્ગો ભાઈ વરામિહિર, પણ એનામાં કોઈ લાયકાત નહોતી, માટે ગુરુ મહારાજે એને આચાર્ય પદવી નહીં આપી. અને બસ અહીં બીજ પડેલું છે ઉવસગ્રમ સ્તોત્રની રચનાનું. સાધુ જીવન સ્વીકાર્યા પછી પણ પદ અને પ્રતિષ્ઠાનો મોહ, એનાથી બચવું બહુ મુશ્કેલ છે. મારા ભાઈને આચાર્ય પદવી આપીને મને કેમ ના આપી? વરામીર અને ભદ્રબાહુ આ બે સગ્ગા ભાઈઓ, ભદ્રબાહુને તો કંઈ જ નહોતું, પણ ગુરુ મહારાજે નાના ભાઈને ના આપી એટલે નાના ભાઈને ગુરુ માટે ગુસ્સો જાગ્યો. ગુરુ પક્ષપાતી છે, મારા ભાઈને આપી મને ના આપી, મને પણ આચાર્ય પદવી મળવી જ જોઈએ. બસ પદવીના મોહમાંથી એક સંઘર્ષ ઊભો થયો. ઉવસગ્રમ સ્તોત્ર તો રોજ ગણતા હશો, એનો આ ઇતિહાસ જાણજો કેટલો અદ્ભુત છે. સગ્ગા ભાઈ છે ભદ્રબાહુના વરામીર, પણ બસ ભદ્રબાહુને આચાર્ય પદવી મળી તો મને પણ મળવી જોઈએ, મને કેમ પદવી ના આપે ગુરુ મહારાજ? અને પદવી માટેનો ઝઘડો, અહંકાર, મેં કીધું ને કોઈને છોડતો નથી, સંસારી હોય કે સાધુ હોય, અહમના મોહમાંથી મુક્ત થવું બહુ મુશ્કેલ, બહુ મુશ્કેલ. શેને માટે ઝઘડા થાય સાધુ સંસ્થામાં પણ? આજે પદવીઓનું અવમૂલ્યન થયું છે. આજે ગમે તે વ્યક્તિ પોતાની જાતને જગતગુરુ શંકરાચાર્ય કેવડાવી દે, જગતગુરુ, હા, લાગ આવે તો એક પ્રાંતમાં પણ કોઈ ન ઓળખતું હોય અને કહેવાય જગતગુરુ આખા, હા, અને એ જ હાલત આપણે ત્યાં છે. જૈન પરંપરામાં પણ આજે એ હાલત થઈ છે. સૂરી ચક્ર ચક્ર ચક્રવર્તી બિરુદો લગાડે, સૂર્યોનું એક ચક્કર અને એમાં ચક્રવર્તી. ઉપાધિઓ લેવાથી કાંઈ વળતું નથી, જીવનમાં ઉપાધિઓ વધે છે. આજે પદનો મોહ, પદવીના મોહ એટલા બધા વધી ગયા છે, અને પરિણામે આજે જૈન પરંપરામાં પણ પદવીઓનું અવમૂલ્યન થયું છે. આચાર્ય કોને કહેવાય? જૈન શાસ્ત્રોમાં એનું વર્ણન છે કે આચાર્યમાં મિનિમમ યોગ્યતા કેટલી હોવી જોઈએ, એનું જ્ઞાન કેટલું હોવું જોઈએ, એના અનુભવો કેટલા હોવા જોઈએ, એનું પુણ્ય કેટલું હોવું જોઈએ, એની પાસે શિષ્યોનું બળ કેટલું હોવું જોઈએ, જૈન શાસ્ત્રો ઉપરાંત અન્ય શાસ્ત્રોનું કેટલું ઊંડાણ ભર્યું જ્ઞાન એને પ્રાપ્ત કરેલું હોવું જોઈએ. અન્ય ધર્મના પણ વિદ્વાનો આવે તો જૈન ધર્મના અનેકાંતમય સિદ્ધાંતોથી એમને પ્રભાવિત કરવાની શક્તિ એનામાં કેટલી હોવી જોઈએ, કેટલી ભાષાઓના એ જાણકાર હોવા જોઈએ. આ બધી વાતો આપણા શાસ્ત્રોમાં લખેલી છે, અને આજે એ બધી વાતોનું અવમૂલ્યન થયું. હું મોટો છું અને મારાથી નાનાને કોઈકને આચાર્ય પદવી મળી રહી છે એટલે હું તરત જ ઊભો થઈ જઉં. એને આપો છો ગુરુ મહારાજ, મને બી આપવી પડશે. અને લાચાર બનેલા ગુરુઓ શું કરે? નહીં તો સમુદાયમાં સંઘર્ષો ઊભા થાય છે. પરિણામે યોગ્યતાનું લક્ષ્ય ગયું અને પદવીઓની લાણીઓ થઈ, અને પરિણામે એ પદવીઓનું ડિવેલ્યુએશન, અવમૂલ્યન આજે આપણું થઈ ગયું છે. નહીં તો જૈન ધર્મનો આચાર્ય એટલે કેટલો પ્રભાવશાળી હોય, એનું પુણ્ય કેટલું હોય, એનું રૂપ કેટલું હોય, એની વાણીમાં તાકાત કેટલી હોય, એની પાસે જ્ઞાનનો કેટલો ખજાનો હોય, કે કોઈ પણ આવે જૈન શાસનથી પ્રભાવિત થઈને જાય. વરામીરના હૃદયમાં આચાર્ય પદવીનો મોહ જાગી ગયો. મને પદવી નહીં, ગુરુ મહારાજે કીધું ના નહીં મળે, તારામાં યોગ્યતા નથી. ગુરુ એનું જ નામ કહેવાય જે અવસરે કડકમાં કડક પણ નિર્ણયો લઈ શકે, એનું નામ ગુરુ. જેને સંચાલન કરવાનું છે ધર્મશાસનનું, એ ઢીલા હોય તો કેમ ચાલે, એનામાં નિર્ણય શક્તિ ન હોય તો કેમ ચાલે,
ના પાડી દીધી અશ્વપત્ર સૂર્ય નહીં મળે. અને પદવીના મોહથી અકળાયેલો વરામિહિર જૈન સાધુ, પદવી નથી આપવી તો લઈ લ્યો ને આ તમારો વેશવી, મને નથી જોઈતું તમારું સાધુપણું, દીક્ષા છોડી દીધી. મોહ બહુ ખરાબ છે, ક્યારેય પણ પદ અને પ્રતિષ્ઠાના મોહમાં અટવાતા નહીં, મહેરબાની કરીને જો આત્માને સંભાળી લેવો હોય તો. દીક્ષા છોડી દીધી. ભણેલો હતો, વિદ્વાન હતો, જ્યોતિષ બહુ સારું આવડતું હતું અને એણે પોતાની દુકાન ખોલી નાખી. લોકોના જોશ જોઈને પેટ ભરવાનું શરૂ કરી દીધું. કામ ચાલ્યું. એ દરમિયાન એ નગરની અંદર પ્રતિષ્ઠાનપુર નામનું શહેર હતું. એ નગરમાં રાજાને ત્યાં રાજકુમારનો જન્મ થયો. આખું ગામ રાજાને ત્યાં વધામણી દેવા માટે ગયું. વરામેર પણ જાય છે. રાજાએ કીધું, મારા રાજકુમારની કુંડલી માંડો જોશી મહારાજ, રાજપુરોહિત થઈ ગયો છે. કુંડલી માંડી અને ભવિષ્ય કથન કરે છે અને કહે છે કે રાજન, તમારો દીકરો તો બહુ નસીબ લઈને આવેલો છે, 100 વર્ષનો થશે. અને એ બધી વાતો કરી. નગરના બધી જ જાતના લોકો વધામણી દેવા આવે છે, પણ ભદ્રબાહુ સ્વામી રાજદરબારમાં ગયા નથી. આચાર્ય ભદ્રબાહુ એ રાજાને વધામણી આપવા ગયા નથી. અને આ નિમિત્ત લઈને વરામિહિરે પોતાના ભાઈ માટે રાજાની કાનભંભેરણી કરવાનું નિમિત્ત પકડી લીધું. ગયો. રાજન, જુઓ તો ખરા આ ભદ્રબાહુ કેટલા અહંકારી છે. આખું નગર તમને વધામણી દેવા આવ્યું રાજકુમારની. ભદ્રબાહુ આવ્યા. રાજા બોલાવે છે ભદ્રબાહુને, કેણ મોકલે છે માણસો સાથે કે ભાઈ આખું નગર આવ્યું, તમે કેમ આવ્યા નથી? ત્યારે ભદ્રબાહુ કેવડાવે છે કે હું નહીં આવું આજે, કારણ કે રાજાને ત્યાં જે રાજકુમારનો જન્મ થયો છે એનું આજથી 7મા દિવસે મૃત્યુ છે, હું જોઈ રહ્યો છું, એટલે હું અત્યારે નહીં આવું. પણ એ રાજકુમારના મૃત્યુના શોકથી રાજા જ્યારે પડી ભાંગ્યો હશે ત્યારે એને આશ્વાસન આપવા માટે, ત્યારે એને ધર્મ માર્ગે વાળવા માટે હું જરૂર જઈશ રાજસભામાં. અમારું કાર્ય અશાંત આત્માઓને શાંતિ આપવાનું છે. અમારું કાર્ય ભાંગી પડેલા માણસોને ઉભા કરવાનું છે. અમારું કાર્ય રવારે ચડેલા માણસોને ધર્મ માર્ગે લાવવાનું છે. હું જઈશ, જ્યારે ખરેખરી મારી જરૂરિયાત હશે રાજાને, ત્યારે હું સામેથી જઈશ, હું આજે નહીં જઉં. કારણ કે વધામણી આપવા જેવી કોઈ વાત નથી, માત્ર 7 દિવસમાં એનું મૃત્યુ છે. માણસોએ આવીને સમાચાર આપ્યા કે ભદ્રબાહુએ તો આમ કીધું, અને એ પણ કીધું કે બિલાડીથી એનું મૃત્યુ થશે, બિલાડી એને મારી નાખશે રાજકુમારને. પાછો બોલાવે છે વરામિહિરને રાજા કે ભાઈ આ શું? તો કે ના, એ તો મારી ઉપર એને દ્વેષ છે, એટલે મારે મને ખોટો પાડવા માટે આવી વાતો કરે છે. પણ હું તમને કહું છું, તમારો દીકરો 100 વર્ષનો થવાનો છે.